નમસ્તે મિત્રો, મારી કુકિંગ ચેનલ અલકા સોરઠિયામાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાબુદાના બટેટાની ચકરી, જેને સાબુદાના બટેટાના ગાંઠિયા પણ કહેવામાં આવે છે. આ રેસિપી બનાવવી ખૂબ જ આસાન છે, જેને બનાવીને આખું વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે, તેમજ આ રેસિપીને ફરાળી રેસિપી તરીકે પણ સર્વ કરી શકાય છે. તો ચાલો બતાવું કઈ રીતે બનાવીશું. ઇન્ગ્રેડિયન્ટનું પરફેક્ટ મેઝરમેન્ટ સાથે તેમજ એ પણ બતાવું છું કે કઈ રીતે પોચી બનાવી શકાય અને કડક બનાવવી હોય તો શું કરવું. સાબુદાના બટેટાની ચકરી બનાવવા માટે મેં અહીંયા કુલ 500 ગ્રામ સાબુદાના લીધેલ છે, જેને 4-5 પાણીથી બરાબર વોશ કરી લીધેલ છે. વોશ કર્યા બાદ મેં 2 લિટર પાણીથી આ સાબુદાનાને મેં ઓવરનાઇટ એટલે કે 10-1 કલાક સુધી પલાળેલ છે. પરંતુ આ સાબુદાણાને 6-8 કલાક સુધી પલાળીએ તો પણ ચાલે. સાબુદાણા પલાળતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી ઇનફ લેવાનું છે, કારણ કે સાબુદાણા પલાળતા ઇનફ માત્રામાં પાણી એબ્સોર્બ કરે છે. આપણા સાબુદાણા સરસ રીતે ફૂલી ગયેલ છે, તેને પ્રેસ કરતાં આસાનીથી પ્રેસ થઈ જાય છે, મતલબ કે આપણા સાબુદાણા સરસ રીતે ફૂલી ગયેલ છે. જે વાસણમાં આપણે સાબુદાણા ચકરી બનાવવી હોય તે વાસણમાં જ આપણે સાબુદાણા પલાળીશું. તે વાસણ મોટું તેમજ હેવી બોટમવાળું ચૂઝ કરવું. સેમ વાસણમાં જ આ સાબુદાણાને ગરમ થવા મૂકી દઈએ. સાબુદાણા પલાળતી વખતે જે પાણી બચેલું છે તે પાણી રાખીને જ ઉકાળવાના છે. સાઈડમાં 1 લિટર જેટલું પાણી ગરમ થવા મૂકી દેવાનું છે, જેથી કન્સિસ્ટન્સી મેન્ટેન કરવા માટે જરૂર પડે તો યુઝ કરી શકાય. કન્ટિન્યુઅસલી હલાવતા જ જઈ અને સાબુદાણાને બરાબર ટ્રાન્સપેરેન્ટ થાય ત્યાં સુધી ઉકાળવાના છે. સ્ટાર્ટિંગમાં આપણે સ્ટવની ફ્લેમ ફાસ્ટ રાખીશું. એકવાર પાણી સરસ ગરમ થાય અને ઉકળી જાય ત્યારબાદ સ્ટવની ફ્લેમ સ્લો કરતા જઈશું. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તળિયે બેસી ન જાય. સ્ટવની ફ્લેમ ફાસ્ટ રાખીને કન્ટિન્યુઅસલી ચલાવતા 5-1 મિનિટ બાદ આપણું આ મિશ્રણ સરસ તેમજ ટ્રાન્સપેરેન્ટ થયેલ દેખાય છે, તેમજ ઉકળી પણ ગયેલું છે. તો આ સમયે હું એડ કરું છું 1 ટેબલસ્પૂનથી થોડું ઓછું મીઠું. સ્વાદ મુજબ મીઠાની ક્વોન્ટિટીમાં ચેન્જીસ કરી શકાય. સરસ સ્વાદ તેમજ સુગંધ માટે હું એડ કરું છું 1/2 ટેબલસ્પૂન જેટલું જીરું, જેને આપણે હાથથી આ રીતે ચોળીને એડ કરીશું. હવે સ્ટવની ફ્લેમ થોડી સ્લો કરતા જઈએ, બરાબર મિક્સ કરીએ. જીરાનો સ્વાદ પસંદ ન હોય તો તેને સ્કીપ પણ કરી શકાય. સાબુદાના ટ્રાન્સપેરેન્ટ થતા દેખાય છે. હવે હું એડ કરું છું આદુ મરચીની પેસ્ટ. આ પેસ્ટ બનાવવા માટે મેં 5 આવી લીલી મરચી, 1 મરચું તેમજ 1/2 ટેકેજ જેટલું આદુ લીધેલ છે. આ પેસ્ટને સ્મૂથ બનાવવા માટે મેં થોડું પાણી એડ કરેલ છે, જેથી આપણી પેસ્ટ સરસ સ્મૂથ બને, જેથી સંચામાં ચકરી પાડતી વખતે થોડી આસાની રહે. સારી રીતે મિક્સ કરીએ, સતત હલાવતા રહી અને આ સાબુદાણાને હજુ ઉકળવા દેવાના છે. 15-1 મિનિટ બાદ આપણા સાબુદાણા સરસ બફાઈ ગયેલ દેખાય છે. તો આપણે ચેક કરીએ, સાબુદાણા ઇઝીલી પ્રેસ થઈ શકે છે. તો હવે તેમાં હું એડ કરું છું 1 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ, સાથે જ એડ કરું છું 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ, જે ટોટલી ઓપ્શનલ છે. બરાબર મિક્સ કરીએ. ખાંડ તેમજ લીંબુનો રસ એડ કર્યા બાદ આપણે એડ કરીશું બટેટું. મેં અહીંયા 500 ગ્રામ બટેટું લીધું છે, જેને બાફીને છાલ ઉતારીને ગ્રેટ કરી લીધું છે. આ રેસિપી બનાવતી વખતે બટેટું હંમેશા ખમણીને જ લેવું, જેથી સાબુદાના સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. તેમજ આ ચકરીને સોફ્ટ બનાવવા માટે 500 ગ્રામ સાબુદાના સાથે 500 ગ્રામ બટેટું લેવું છે. જો આ ચકરી વધુ ક્રિસ્પી બનાવવી હોય તો બટેટાનું પ્રમાણ થોડું વધારી શકાય. બટેટાનું અને સાબુદાનાનું પ્રમાણ સરખું રાખવાથી ચકરી સરસ સોફ્ટ બને છે. સારી રીતે મિક્સ કરીએ. આ મિશ્રણ જેમ ઠંડુ પડે તેમ ઘટ થતું જાય છે, અને જો વધુ ઘટ થાય તો એક્સ્ટ્રા ઉકળતું ગરમ પાણી નાખી અને કન્સિસ્ટન્સી મેન્ટેન કરી શકાય. સારી રીતે મિક્સ કરીએ, જેથી બટેટા અને સાબુદાણા એકરસ થઈ જાય. બટેટું વ્યવસ્થિત બાફીને એડ કરવાનું છે. જો બટેટું સેચકાચું રહી જાય તો સાબુદાણા સાથે સારી રીતે મિક્સ થઈ શકતું નથી, માટે બટેટું સરખી રીતે બાફી લેવું, જેથી સાબુદાણા સાથે સરસ રીતે મિક્સ થઈને સરસ પેસ્ટ તૈયાર થઈ જાય. તો આપણું મિશ્રણ ઇનફ ઘટ છે. તો હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઉં છું અને ગેસ ઉપર રાખીને સરસ રીતે મિક્સ કરીશું, જેથી બટેટા અને સાબુદાણાનું મિશ્રણ એકરસ થઈ જાય.
આ મિશ્રણને મેં સારી રીતે મિક્સ કરી લીધું છે, પરંતુ મને સોલ્ટ થોડું ઓછું લાગે છે તો હું ફરી 1/4 ટેબલસ્પૂન જેટલું સોલ્ટ એડ કરું છું. ફરી બધું મિક્સ કરીએ. જો મરીદાણાનો સ્વાદ પસંદ હોય તો 1/4 ટીસ્પૂન જેટલા મરીદાણા પણ પાવડર કરીને આ સમયે એડ કરી શકાય. તો સાબુદાણાની ચકરી બનાવવા માટેનું બટેટા અને સાબુદાણાનું આપણું આ મિશ્રણ તૈયાર છે. હવે આ મિશ્રણને પિત્તળના સંચામાં ભરી પાછળ સ્ટારની ચકરી લગાવીને આપણે ચકરી બનાવીશું. આ સંચાને મેં ઓઇલથી ગ્રીઝિંગ કરી લીધેલ છે જેથી અંદરથી ચીપકે નહીં. આ રીતે આખો સંચો સાબુદાણા અને બટેટાના મિશ્રણથી ભરી લેવાનો છે. હવે તેમાં ઉપરનું લીડ પેક કરી દઈએ. હવે આપણે ચકરી પાડી લઈએ. તે માટે મેં એક સાફ પ્લાસ્ટિકની શીટ લીધી છે. હવે આપણે આ ટ્રાન્સપરન્ટ પ્લાસ્ટિક શીટ પર ચકરી પાડી લઈએ. જનરલી આ ચકરી સ્ટ્રેટર પાડવામાં આવે છે, પરંતુ રાઉન્ડ શેપ આપવો હોય તો આપી શકાય. આ રીતે સંચો ફેરવી અને સ્ટ્રેટ ચકરી પાડવાની છે. સેમ વે આપણે બાકીની બધી જ ચકરી તૈયાર કરીશું. આ ચકરીને પ્લાસ્ટિક બેગમાં ભરીને પણ પાડી શકાય. તે માટે મેં એક સાફ જીપલોક બેગ લીધેલ છે. જીપલોક બેગના ઓપ્શનમાં સાદી પ્લાસ્ટિક બેગ પણ લઈ શકાય. હવે આ જીપલોક બેગને ઉપરની સાઈડથી પ્રેસ કરીને પેક કરી દઈએ. જીપલોક બેગનો એક ખૂણો કટ કરીએ. સેમ વે આપણે પ્લાસ્ટિક બેગ પણ હળવા હાથે પ્રેસ કરી અને ચકરી પાડી શકીએ. આ રીતે આપણે બાકીની બધી ચકરી તૈયાર કરીશું. તો મેં આ રીતે બધા જ મિશ્રણમાંથી ચકરી તૈયાર કરી લીધી છે. આ ચકરી સંચાથી કે પ્લાસ્ટિક બેગમાં બંને રીતે પાડી શકાય, પરંતુ પ્લાસ્ટિક બેગમાં ઝડપથી પડી જાય છે. તો આખું વર્ષ સ્ટોર કરવા માટેની આપણી આ સાબુદાણા અને બટેટાની ચકરી તૈયાર છે. આ ચકરીને મેં એક દિવસ છાંયડે એટલે કે રૂમ ટેમ્પરેચર પર સૂકવેલ છે. ત્યારબાદ બે દિવસ સુધી ટેરેસ પર આખો દિવસ તડકામાં સૂકવેલ છે. ટૂંકમાં જ્યાં સુધી આ ચકરી આપણે હાથથી તોડીએ અને આસાનીથી તૂટી જાય, તોડતા આવો અવાજ આવે ત્યાં સુધી આપણે આ ચકરીને સૂકવવાની છે. આ ચકરીને સાફ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને આખું વર્ષ સુધી એન્જોય કરી શકાય. હવે આપણે આ ચકરીને ફ્રાય કરીને જોઈ લઈએ. આ ચકરીને ફ્રાય કરવા માટે તેલ આપણે મીડિયમ ગરમ રાખવાનું છે. આ ચકરીના ચોઈસ મુજબ 2 કે 3 ઇંચમાં નાનકડા ટુકડા કરી લેવાના છે. આ ચકરી ફ્રાય કરતી વખતે જો ઓઇલ ઓછું ગરમ હોય તો વધુ કડક થઈ શકે છે, માટે ઓઇલ મીડિયમ ગરમ કરવું. આ રીતે જરાથી હળવા હાથે પ્રેસ કરીને આપણે આ ચકરી ફ્રાય કરવાની છે. આ ચકરીને તળવામાં બિલકુલ ટાઈમ લાગતો નથી, માટે ફટાફટ રોલ કરીને તેલમાંથી કાઢી લેવાની છે. તો મિત્રો, તમે પણ આ રીતે ટ્રાય કરજો, સાથે આપના એક્સપિરિયન્સ મારી સાથે શેર કરજો. પરંતુ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું યુનિક રેસિપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.